ઓકે, સો આગળ આપણે વાત કરીએ છીએ ગ્લેન્ડ્સ ઓફ સ્ટમક. The glands of stomach or gastric glands are tubular structure, tube જેવું structure made up of a different type of cells. These glands open into the stomach cavity via the gastric pit. જે આપણે આગળ વાત કરીએ. Glands of the stomach or gastric glands are a tubular structure made up of a different type of cell. These glands open into the stomach cavity via the gastric pit. Classification of glands. વેઇટ આપણે પહેલાં એક વખત આ ફિગર જોઈ લઈએ. ઉપર જે બતાડ્યું છે જે ઓપનિંગવાળો પાર્ટ છે દેટ ઇઝ ગેસ્ટ્રિક પીટ. હવે જે આખું સ્ટ્રક્ચર જે બતાવેલું છે ગેસ્ટ્રિક ગ્લેન્ડનું એ પર્ટિક્યુલર ક્યાં આગળ રહેલું હોય છે વાત કરી તો આપણે ઇનર મ્યુકસ લેયરની અંદર રહેલું હોય છે. ઓકે, સો ક્લાસિફિકેશન ઓફ ગ્લેન્ડ્સ ઓફ સ્ટમક. Gastric glands are classified into three types on the basis of their location in the stomach. First, fundic gland or main gastric gland or oxyntic glands situated in the body or and the fundus of the stomach. જો બોડી અને ફંડસની અંદર રહેલી ગ્લેન્ડ્સ હોય તો એમના નામ કઈ રીતે આપેલા છે તો ફંડિક ગ્લેન્ડ્સ ઓર ધ મેઇન ગેસ્ટ્રિક ગ્લેન્ડ્સ. મેઇન એટલા માટે કારણ કે બોડી એ સ્ટમકનો મેઇન પાર્ટ છે તો એની અંદર રહેલું એટલા માટે ફંડસની અંદર પણ રહેલું છે એટલે એને ફંડિક ગ્લેન્ડ પણ કહેવાય છે અથવા તો ઓક્ઝિન્ટિક ગ્લેન્ડ. બીજી આવશે પાયલોરિક ગ્લેન્ડ પ્રેઝન્ટ ઇન ધ પાયલોરિક પાર્ટ ઓફ ધ સ્ટમક અને કાર્ડિયાક ગ્લેન્ડ લોકેટેડ ઇન ટુ ધ કાર્ડિયાક રિજન ઓફ ધ સ્ટમક. મેઇન ત્રણ જ છે હા યસ. સો ત્રણ મેઇન ગ્લેન્ડ છે. ફર્સ્ટ ફંડિક ગ્લેન્ડ ઓર યુ કેન સે મેઇન ગ્લેન્ડ ઓર યુ કેન સે ઓક્ઝિન્ટિક ગ્લેન્ડ જે આવેલી છે બોડી અને ફંડસ ઓફ ધ સ્ટમકની અંદર. નેક્સ્ટ ઇઝ અ પાયલોરિક ગ્લેન્ડ પ્રેઝન્ટ ઇન ધ પાયલોરિક પાર્ટ ઓફ ધ સ્ટમક અને લાસ્ટ ઇઝ અ કાર્ડિયાક ગ્લેન્ડ લોકેટેડ ઇન કાર્ડિયાક રિજન ઓફ ધ સ્ટમક. સો હવે એમનું ડિટેલમાં જોઈએ. સ્ટ્રક્ચર ઓફ ગેસ્ટ્રિક ગ્લેન્ડ્સ તો પહેલી વસ્તુ ફંડિક ગ્લેન્ડની વાત છે. ફંડિક ગ્લેન્ડ્સ આર કન્સિડર એઝ અ ટિપિકલ ગેસ્ટ્રિક ગ્લેન્ડ એટલે કે મેઇન ગ્લેન્ડની વાત છે જે બોડીમાં પણ આવેલું હોય છે એટલા માટે. બોડી એ 75 to 80% પાર્ટ કવર કરે છે. ઓકે, સો ધીસ ગ્લેન્ડ્સ આર લોંગ એન્ડ ટ્યુબ્યુલર, લાંબી અને ટ્યુબ શેપની રહેલી હોય છે. ઈચ ગ્લેન્ડ હેઝ અ 3 પાર્ટ વિચ ઇઝ બોડી, નેક એન્ડ isthmus. વેઇટ આની અંદર ફિગર નથી બટ ઓકે. સો આ ફિગરની અંદર જોઈ શકાશે. નીચેનો જે ગ્રીન કલરનામાં બતાવેલા છે જેમાં ચીફ સેલ લખ્યું છે એટલે નીચેનો સૌથી નીચેનો પાર્ટ હોય છે એને પર્ટિક્યુલરલી બોડી કહેવાય છે. એની ઉપર આવશે પછી નેક સેલ. રાઇટ હેન્ડ સાઈડ જો થર્ડ લાસ્ટ નંબરમાં લખેલું છે નેક સેલ અને લેફ્ટ હેન્ડ સાઈડ પછી ઉપર બતાવેલું છે દેટ ઇઝ ઇસ્થેમસ. એટલે આ પર્ટિક્યુલર ગ્લેન્ડ્સના પાર્ટ થયા. બહુ જ જોવા નથી મળ્યા કોમનલી, ફિગર પણ નથી મળી બટ સ્ટીલ નીચે અહીંયા જે બેઝ બતાવેલો છે બેઝ દેટ ઇઝ બોડી વી કેન કન્સિડર. પછી આવશે નેક અને સૌથી ઉપરનો પાર્ટ છે દેટ ઇઝ ઇસ્થેમસ. એટલે આપણે વાત કરીએ એ પ્રમાણે તો ગ્લેન્ડ્સના કયા પાર્ટ હોય તો ધીસ ગ્લેન્ડ્સ આર લોંગ એન્ડ ટ્યુબ્યુલર. each gland has a 3 part which is body, neck and isthmus. સૌથી નીચે બોડી આવશે પછી એની ઉપર નેક અને લાસ્ટમાં ઉપર આવશે દેટ ઇઝ isthmus. ઓકે, સેલ ઓફ ફંડિક ગ્લેન્ડ. ચીફ સેલ્સ ઓર પેપ્સિનોજન સેલ. ચીફ સેલ એટલે કે મેઇન સેલ હશે અથવા તો પેપ્સિનોજન સેલ કે જે પેપ્સિનોજન સિક્રેટ કરતા હશે. પરાઇટલ સેલ ઓર ઓક્ઝિન્ટિક સેલ. મ્યુકસ નેક સેલ.
નેક્સ્ટ ઇઝ ઇસી સેલ અથવા તો પછી એને કહેવાશે ક્રોમેફિન એન્ટેરોક્રોમેફિન સેલ્સ અથવા તો ઇસી સેલ અથવા તો કહેવાશે કુલ્ચિસ્કી સેલ. હવે પાંચમાં જે હોય છે દેટ ઇઝ એન્ટેરોક્રોમેફિન લાઇક સેલ એટલે કે ECL સેલ, એન્ટેરોક્રોમેફિન લાઇક સેલ. સેલ્સ 5 ટાઈપના. ફર્સ્ટ ચીફ સેલ અથવા તો પેપ્સિનોજનવાળા સેલ્સ. સેકન્ડ આવશે પરાઇટલ સેલ અથવા તો કહેવાશે ઓક્ઝેન્ટિક સેલ. પછી આવશે મ્યુકસ નેક સેલ્સ. પછી એન્ટેરોક્રોમેફિન સેલ્સ અથવા તો કહેવાશે કલ્ચિસ્કી સેલ. અને એન્ટેરોક્રોમેફિન લાઇક સેલ એટલે કે ECL સેલ. હવે શું છે તો પરાઇટલ સેલ્સ આર ડિફરન્ટ ફ્રોમ અધર સેલ્સ ઓફ ધ વેઇટ. પહેલાં આપણે જો ફિગરમાં મળે ને તો જોઈ લઈએ. યસ, સો સેલ્સની અંદર બતાવેલા છે. એમાં મ્યુકસ નેક સેલ બતાવ્યા છે. તો આમાં નેક સેલનું ક્યાં છે વાત છે, થર્ડ નંબરના છે. દેટ ઇઝ મ્યુકસ નેક સેલ. એક મિનિટ. વચ્ચે જે વ્હાઇટ કલરના બતાવેલા છે દેટ ઇઝ ચીફ સેલ. ચીફ સેલને બીજું શું કહેવાય છે, પેપ્સિનોજન સેલ. એના પછી આવશે પરાઇટલ સેલ અથવા તો ઓક્ઝેન્ટિક સેલ. સો ગ્રીન કલરમાં જે બતાવેલા છે દેટ ઇઝ પરાઇટલ સેલ અથવા તો ઓક્ઝેન્ટિક સેલ. ઓકે, અને પછી આવશે મ્યુકસ નેક સેલ. તો નેકના પાર્ટમાં રહેલા છે દેટ ઇઝ વાય ઇટ ઇઝ કોલ્ડ ધ મ્યુકસ નેક સેલ. એનાની ઉપરના પાર્ટમાં પાછું ઇસ્થેમસ કે આવે કે જ્યાં આગળ વ્હાઇટ સેલ છે. જે વ્હાઇટ સેલ કયા પાછા તો દેટ ઇઝ ચીફ સેલ. અને EC એની અંદર બતાવેલા નથી. ઓકે, યસ, ના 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 એન્ટેરોક્રોમેફિન સેલ. ઓકે, વેઇટ. ઓ યસ, સી આની અંદર બતાવેલા છે ECL સેલ દેટ ઇઝ એન્ટેરોક્રોમેફિન લાઇક સેલ. અને બીજા EC સેલ પણ હશે. યસ, આની અંદર બધા છે. સી સૌથી લાસ્ટમાં નીચે બતાવેલા છે દેટ ઇઝ એન્ડોક્રાઇન. અહીંયા એન્ડોક્રાઇન લખ્યું છે. ઓકે, સો આ ફિગરની અંદર મને મળ્યા છે જે પર્ટિક્યુલર ગેસ્ટ્રિક સેલ્સ બતાવેલા છે. ગેસ્ટ્રિક ગ્લેન્ડ્સ એની અંદર એન્ટેરોક્રોમેફિન સેલ્સ પર્ટિક્યુલર બતાવેલા છે. ઓકે, યસ. અને એ જ રીતના એન્ટેરોક્રોમેફિન લાઇક સેલ્સ પણ રહેલા હોય છે. સો મેઇન દેટ ઇઝ ફર્સ્ટ ચીફ સેલ ઓર પેપ્સિનોજન સેલ. પછી આવશે parietal cell or oxyntic cell. Next, mucous neck cell, enterochromaffin or EC cell or Kulchinsky cell, enterochromaffin like cell. પછી અને parietal cells are different from other cells of the gland because of the presence of caliculi એટલે કે સિંગ્યુલ
એ મીન્સ એક હોય તો એને કહેવાય કેનાલિક્યુલસ, અથવા પણ ત્યાં આગળ એક કરતાં વધારે રહેલા છે તો એના માટે એને કહેવાશે કેનાલિક્યુલાઈ. સો કેનાલિક્યુલસ શું છે? તો પર્ટિક્યુલર એ એક ટાઈપનો પાસવે છે કે જ્યાંથી કોઈ પણ વસ્તુ બહાર કે નીકળી શકે. તો એ વસ્તુની વાત છે કે પેરાઇટલ સેલ આર ડિફરન્ટ ફ્રોમ ધ અધર સેલ્સ ઓફ ધ ગ્લેન્ડ્સ બિકોઝ ઓફ ધ પ્રેઝન્સ ઓફ કેનાલિક્યુલા. એટલે નાના નાના પેસેજ ત્યાં આગળ રહેલા છે. Parietal cells empty their secretion into the lumen of the glands through this canaliculi. આ પેસેજ દ્વારા એ પોતાનું સિક્રેશન ખાલી કરે છે. Parietal cell empty their secretion into the lumen of the gland through the canaliculi, but other cell empty their secretion directly into the lumen of the gland. એટલે છે એક રીતે વાત કરીએ ને તો સેલ્સની અંદર નાના નાના પેસેજ રહેલા હોય. વેઇટ, ઓકે, જે અહીંયા સૌથી ઉપર સપોઝ આ કોઈ પણ સેલ હોય, દરેક એવું જરૂર નથી પેરાઇટલ સેલની જ વાત છે, કોઈ પણ સેલની અંદર આવા કેનાલિક્યુલાઈ રહેલા હોઈ શકે. જો એક હોય તો કેનાલિક્યુલસ કહેવાય, એક કરતાં વધારે હોય તો બહુ વચ્ચેમાં હોય તો કેનાલિક્યુલાઈ. સો સપોઝ આ વચ્ચેનો સેલ છે, હવે એની જોડે આ પાઇપ જેવું સ્ટ્રક્ચર જે જોઈન્ટ કરેલું છે ને, જે પેસેજ છે, એને પર્ટિક્યુલર નામ આપ્યું છે કેનાલિક્યુલાઈ. એટલે પેરાઇટલ સેલની અંદર આવા પેસેજ રહેલા છે. બાકીના બધા સેલ્સમાં છે ને આવા પેસેજની જરૂર નથી. એ ડાયરેક્ટ જ લ્યુમેનની અંદર પોતાનું કન્ટેન્ટ એમ્પ્ટી કરી દે છે. એટલે એક મિનિટ જો, પેરાઇટલ સેલની વાત ચાલે છે તો અહીંયા પેરાઇટલ સેલ્સની અંદર જો આ જે બધા બહાર આવા ઉપસેલા દેખાડે છે ને, હવે એક્ઝેક્ટલી એને ના ગણો, બટ ડિફરન્શિએટ કરવા માટે હું કહું છું કે એવા પેસેજ હોય છે કે જેની અંદરથી એ પોતાનું કન્ટેન્ટ આ ગ્લેન્ડના લ્યુમેનમાં, એટલે ગ્લેન્ડનું જે પોલાણવાળું સ્ટ્રક્ચર છે ત્યાં આગળ સૌથી અંદર એ વસ્તુ પોતાની જે બી સિક્રેશન હશે એ સિક્રેટ કરશે, અને લ્યુમેન એટલે કે ગ્લેન્ડની વચ્ચેના પોલાણવાળા ભાગમાં કઈ રીતે છોડશે? તો કેનાલિક્યુલાઈ દ્વારા. જ્યારે બીજા બધા સેલ્સમાં એ સેજ બી એવા કેનાલિક્યુલાઈ છે નહીં, એટલે કે એવા પેસેજ એટલે કે પાઇપ જેવું સ્ટ્રક્ચર છે નહીં, તો એ ડાયરેક્ટલી લ્યુમેનની અંદર છોડી દેશે. જ્યારે એ આ પેરાઇટલ સેલ એ નાના પાઇપ જેવા સ્ટ્રક્ચર થ્રુ એ છોડશે. Okay, so yes, parietal cells are different from other cells of the gland because of presence of canaliculi. એટલે તમારે એક ટાઈપનું કેનાલ યાદ રાખવાની, બરાબર? એક નાનો પેસેજ જેવું હોય છે કે જેની અંદર થઈને એ સિક્રેશન બહાર નીકળે. પાઇપની જરૂર હોય છે પેરાઇટલ સેલને, બાકી બધા સેલને પાઇપની જરૂર હોતી નથી. So parietal cell empty their secretion into the lumen of the glands through the canaliculi, but other cell empty their secretion directly into the lumen of the glands. Okay, next is a pyloric gland. Pyloric glands are short and tortuous. Tortuous એટલે વાંકી ચૂકી હોય. Tortuous in the nature. These glands are formed by the G cell, mucus cell, EC સેલ અને ECL સેલ. પાયલોરિક ગ્લેન્ડની વાત કરે છે તો પાયલોરિક ગ્લેન્ડ કયા સેલથી બનેલી હશે? તો ધીસ ગ્લેન્ડ્સ આર ફોર્મ બાય ધ G સેલ, મ્યુકસ સેલ, EC સેલ અને ECL સેલ. ઓકે, આ અહીંયા પર્ટિક્યુલર ગેસ્ટ્રિક ગ્લેન્ડ નહીં, બરોબર છે. ઓકે, ચલો. તો પાયલોરિક ગ્લેન્ડ્સ આર ફોર્મ બાય ધ G સેલ, મ્યુકસ સેલ, EC સેલ અને ECL સેલ. કાર્ડિયાક ગ્લેન્ડની વાત કરીએ તો કાર્ડિયાક ગ્લેન્ડ્સ આર ઓલ્સો શોર્ટ અને ટોર્ચ્યુઅસ ઇન સ્ટ્રક્ચર વિથ મેની મ્યુકસ સેલ્સ. એની અંદર કયા આવશે? તો EC સેલ, ECL સેલ અને ચીફ સેલ્સ આર ઓલ્સો પ્રેઝન્ટ ઇન ધ કાર્ડિયાક ગ્લેન્ડ. કાર્ડિયાક ગ્લેન્ડમાં બીજું છે, ઓકે, બીજું એન્ડોક્રાઇન સેલ્સ થઈ જાય. ઓકે, વેઇટ, સી, 3 અલગ અલગ ગ્લેન્ડ્સની આપણે વાત કરી. ફર્સ્ટ છે દેટ ઇઝ ફંડિક ગ્લેન્ડ, જે ફંડસમાં રહેલી છે અને બોડીમાં રહેલી છે. એને મેઇન ગ્લેન્ડ પણ કહેવાય છે. અને
એની અંદર સેલ્સની કયા કયા સેલ્સ રહેલા હોય છે? તો ફર્સ્ટ દેટ ઇઝ ચીફ સેલ અથવા તો પેપ્સિનોજન સેલ, પરાઇટલ સેલ અથવા તો ઓક્ઝેન્ટિક સેલ, મ્યુકસ નેક સેલ અથવા તો એને પછી એન્ટ્રોક્રોમોફિન સેલ્સ, ઇસી સેલ અને ઇસીએલ સેલ. હવે પર્ટિક્યુલર પરાઇટલ સેલમાં ફંડિક ગ્લેન્ડની અંદર પરાઇટલ સેલ જે રહેલા છે એમાં કેનાલિક્યુલાઇલ આયરા હોય છે, બાકી બધા ડાયરેક્ટલી લ્યુમેનની અંદર એમ્પ્ટી કરે છે. એના પછી આવશે પાયલોરિક ગ્લેન્ડ અને કાર્ડિયા ગ્લેન્ડ. પાયલોરિક ગ્લેન્ડ્સની વાત કરીએ તો જી સેલ, મ્યુકસ સેલ, ઇસી સેલ અને ઇસીએલ સેલથી બનેલું હોય છે, શોર્ટ અને ટોર્ચ્યુઅસ હોય છે. કાર્ડિયા ગ્લેન્ડનું પણ સેમ એવું છે, શોર્ટ અને ટોર્ચ્યુઅસ છે, અને જોડે જોડે ઇસી સેલ, ઇસીએલ સેલ અને ચીફ સેલ્સ આર ઓલ્સો પ્રેઝન્ટ ઇન ટુ ધ કાર્ડિયા ગ્લેન્ડ. એક નાનું છે ને પેલું ટેબલ ટાઈપનું બનાવી દેશો ને કે કાર્ડિયા ગ્લેન્ડ ફંડિક ગ્લેન્ડ, પાયલોરિક ગ્લેન્ડ અને કાર્ડિયા ગ્લેન્ડ તો કયા કયા સેલથી બનેલી હોય, શોર્ટ અને ટોર્ચ્યુઅસ હોય. એટલે આવું ડાયરેક્ટલી વાંચ્યા કરતાં એવી રીતે ટેબલ બનાવીને વાંચશો ને તો એ વસ્તુ બહુ ઇઝી થઈ જશે ગેસ્ટ્રિક ગ્લેન્ડમાં. ઓકે, so next is endocrine cell and enteroendocrine cell. Enteroendocrine cells are the hormone secreting cell present in the gland or mucosa of gastrointestinal tract, particularly stomach and intestine. The enteroendocrine cells present in gastric glands are G cell, EC cell and ECL cell. 38.1 આ જ હતી 38.1. ઓકે, ટેબલ ના તો જોઈએ છે હમણાં. બટ ફર્સ્ટ એન્ટેરોએન્ડોક્રાઇન સેલ. યસ, સેમ નીચે બતાવ્યું છે એન્ટેરોએન્ડોક્રાઇન સેલ્સ, બરાબર. એ આવી રીતે ગેસ્ટ્રિક ગ્લેન્ડની અંદર આવેલા છે. એન્ટેરોએન્ડોક્રાઇન સેલ્સ આર હોર્મોન એન્ડોક્રાઇનની વાત આવી એટલે હોર્મોન જ થયું, તો હોર્મોન સિક્રેટિંગ સેલ્સ પ્રેઝન્ટ ઇન ગ્લેન્ડ્સ ઓર મ્યુકોઝા ઓફ ગેસ્ટ્રોઇન્ટેસ્ટિનલ ટ્રેક, પર્ટિક્યુલરલી સ્ટમક અને ઇન્ટેસ્ટાઇનની અંદર. The endocrine cells present in gastric glands are કયા કયા હોય કે જે એન્ટેરોએન્ડોક્રાઇન ગ્લેન્ડને કહી શકાય, એને સેલ્સ કહી શકાય? તો જી સેલ્સ, ઇસી સેલ્સ અને ઇસીએલ સેલ્સ. ઓકે, હવે ફંક્શન્સ ઓફ ગેસ્ટ્રિક ગ્લેન્ડ શું કામ કરે છે? ફંક્શન્સ ઓફ ગેસ્ટ્રિક ગ્લેન્ડ્સ is to secrete the gastric juice. Secretory activity of different cells of gastric glands and enteroendocrine cells are listed in table number 38.1. આપણે જોઈ લઈએ, ચલો. સો ફર્સ્ટ ચીફ સેલ હતા, અથવા તો એને પેપ્સિનોજન સેલ્સ પણ કહેતા હતા, બરાબર. સો ચીફ સેલ્સ એ પેપ્સિનોજન, રેનિન, લાઇપેઝ, ગેલેટિનેઝ અને યુરિએઝ આટલું સિક્રેટ કરે. ચીફ સેલ્સ એ સૌથી વધારે સિક્રેટરી પ્રોડક્ટ સિક્રેટ કરતું હોય છે. એની અંદર આવશે ફર્સ્ટ પેપ્સિનોજન, રેનિન, લાઇપેઝ અને ગેલેટિનેઝ અથવા તો અને બીજું યુરિએઝ. પરાઇટલ સેલ જે હતા એ હાઇડ્રોક્લોરિક એસિડ, જે મેઇન ગેસ્ટ્રિક જ્યુસ છે, હાઇડ્રોક્લોરિક એસિડ, ઇન્ટ્રિન્સિક ફેક્ટર ફોર ધ
કેસ્ટ્રલ. આ બધા જનું હમણાં આપણે ડિટેલમાં જોઈશું. અત્યારે ખાલી એ જોઈ લઈએ છીએ કે કયા સેલ શું સિક્રેટ કરે. મ્યુકસ નેક સેલ તે મ્યુસિન સિક્રેટ કરે, જી સેલ ગેસ્ટ્રિન સિક્રેટ કરે, ઇસી સેલ સિરેટોનિન અને ઇસીએલ સેલ દેટ ઇઝ હિસ્ટામિન. ઓકે, સો આ તમારે યાદ રાખવાનું થશે જ. ટેબલ આખો કયા સેલ શું સિક્રેટ કરે છે યાદ રાખવું પડશે. ઓકે, નેક્સ્ટ ફંક્શન્સ ઓફ સ્ટમક. ફંક્શન્સ ઓફ સ્ટમક, ડાયરેક્ટ ફંક્શન્સ આવી ગયા. યસ, એની અંદર આવે છે ગેસ્ટ્રિક જ્યુસનું. ઓકે, સો ફંક્શન્સ ઓફ સ્ટમક. The first is a mechanical function. So first mechanical function ની અંદર ફર્સ્ટ આવશે સ્ટોરેજ ફંક્શન. Food is stored in the stomach for a long period, that is for the 3 to 4 hour, and emptied into the intestine slowly. 3 થી 4 કલાક જેટલું ફૂડ સ્ટમકની અંદર રહી શકે છે. જરૂર નથી દરેક ફૂડ 3 થી 4 કલાક જેટલું રહે. દરેક ફૂડનું મીન્સ ક્ષમતા તો ના કહી શકાય, બટ દરેક ફૂડ અલગ અલગ અવર્સ સુધી રહેતું હોય છે. સપોઝ બેઝિક એક્ઝામ્પલ તરીકે જોવા જોઈએ ને તો જે નેચરલ રો ફૂડ જે હોય ને, એટલે કે સલાડ જો આપણું બધું જોવા જઈએ તો એ જે ફૂડ હોય ને બહુ જ ઓછા ટાઈમની અંદર સ્ટમકમાંથી ઇન્ટેસ્ટાઇનની અંદર જતું રહે. જ્યારે જે હેવી ફૂડ જેમ કે મીટ છે, એટલે ઓલમોસ્ટ બધા જ પ્રકારના મીટ, નોનવેજ ફૂડ એ બધા જ સ્ટમકની અંદર વધારે સમય સુધી ત્યાં આગળ પડેલા રહ્યા હોય છે. So the food is stored in the stomach for a long period, that is for a 3 to 4 hour, and empty into the intestine slowly. The maximum capacity of stomach is up to 1.5 liters. Slow emptying of the stomach provides enough time for the proper digestion and absorption of a food substance in the small intestine. ધીરે કરીને સ્મોલ ઇન્ટેસ્ટાઇનમાં આગળ ફૂડ જવા દે તો એના લીધે પ્રોપર વેમાં ઇન્ટેસ્ટાઇનમાંથી એબ્ઝોર્બ થઈ શકે અને બાકીનું જે વધારાનું ફૂડ છે એ ક્યાં આગળ પડ્યું રહે તો સ્ટમકની અંદર. એટલે સ્ટમકની અંદરથી ધીરે થોડોક પ્રમાણની અંદરથી કયા સ્ફિન્ટર દ્વારા ડિયોડિનમમાં જાય. નીચેનું સ્ફિન્ટર કયું હતું તો દેટ ઇઝ પાયલોરિક સ્ફિન્ટર. ઓકે, ઉપર જે સ્ફિન્ટર હતું એને શું કહેવાતું હતું? એક પાયલોરિક સ્ફિન્ટર હતું. સૌથી ઉપર જે યુસોફેગસને સ્ટમક જોડે કનેક્ટ કરતું હતું એને કહેવાતું હતું કાર્ડિયાક સ્ફિન્ટર, અથવા તો બીજું શું વર્ડ હતો એના માટે? યુસોફેગસનો નીચેનો ભાગ છે તો દેટ ઇઝ વાય ઇટ ઇઝ ઓલ્સો કોલ્ડ ધ લોઅર યુસોફેજિયલ સ્ફિન્ટર. ઓકે, yes, slow emptying of a stomach provide enough time for the proper digestion and absorption of the food substance in the small intestine. Next is a formation of chyme. Peristaltic movement of stomach mix the bolus with the gastric juice and convert it into the semi-solid material known as a chyme. See, તમે કોઈ પણ ફૂડ ખાઓ, હવે એ ખાઈને સૌથી પહેલું બોલસ બનશે એટલે કે ચવાશે. ચવાયા પછી જ્યારે એ ફૂડ બોલસ અંદર જાય છે એ ગેસ્ટ્રિક જ્યુસ જોડે મિક્સ થાય છે અને એક સેમી સોલિડ મટીરિયલ બનાવે છે જેને પર્ટિક્યુલરલી કહેવાય છે કાઇમ. એટલે ફોર્મ કરવાનું કામ કોનું છે તો સ્ટમકનું છે. તો કે શેના લીધે થાય છે તો સ્ટમકની કન્ટિન્યુઅસ પેલી વલોવા ટાઈપની મૂવમેન્ટ થતી હોય છે જેને પર્ટિક્યુલરલી આપણે કહીએ છીએ પેરિસ્ટાલ્ટિક મૂવમેન્ટ. સો ધ પેરિસ્ટાલ્ટિક મૂવમેન્ટ્સ ઓફ સ્ટમક મિક્સ the bolus with a gastric juice and convert it into the semi-solid material known as a chyme. Digestive function refer the function of a gastric juice. હમણાં આગળ આવશે. નેક્સ્ટ પ્રોટેક્ટિવ ફંક્શન, એમાં પણ ગેસ્ટ્રિક જ્યુસ આવે છે, એ પણ આપણે આગળ હમણાં પછી જોઈએ. ઓકે, પછી આવશે હોમિયોપોએટિક ફંક્શન. એમાં પણ ગેસ્ટ્રિક જ્યુસ જોવાની વાત છે. એક્સક્રિટરી ફંક્શન્સ. ઓકે, મેની સબસ્ટન્સ લાઇક અ ટોક્સિન્સ, alkaloids and metals are excreted through gastric juices. એટલે કે જે વધારાના નકામા સબસ્ટન્સ રહેલા છે આપણા ફૂડની અંદર જેમ કે ટોક્સિન્સ, આલ્કેલોઇડ્સ અને મેટલ્સ આર એક્સક્રિટેડ થ્રુ ધ ગેસ્ટ્રિક જ્યુસ.
હવે વાત છે પર્ટિક્યુલર ગેસ્ટ્રિક જ્યુસની. સો યસ, પ્રોપર્ટીઝ એન્ડ કમ્પોઝિશન ઓફ ગેસ્ટ્રિક જ્યુસ, અને આઈ થિંક એના પછી એનું ફંક્શન પણ આવશે. આવે છે ડિટેલમાં. ઓકે, પ્રોટેક્ટિવ ફંક્શન્સ નહીં કે જે સ્ટમકના ફંક્શનમાં જ આવી જતું હોય છે. યસ. સો ઇફ સપોઝ જો ફંક્શન્સ ઓફ સ્ટમક પૂછાય તો એની અંદર તમારે આ ડાયજેસ્ટિવ ફંક્શન બી લખવું પડશે, પ્રોટેક્ટિવ ફંક્શન પણ લખવું પડશે. બટ એનો મતલબ શું થયો કે ગેસ્ટ્રિક જ્યુસ આખું લખવાનું અંદર આવશે. યસ. સો properties and composition of gastric juice. Gastric juice is a mixture of secretion from the different gastric gland. Properties of gastric juice are volume 1200 ml per day to 1500 ml a day. એટલે ઓલમોસ્ટ 1.2 લીટરથી લઈને 1.5 લીટર જેટલું પર ડે ગેસ્ટ્રિક જ્યુસ સિક્રેટ થતો હોય છે. Reaction: gastric juice is a highly acidic with the pH of 0.9 to 1.2. See, આટલી pH એ બહુ જ એટલે હાઈલી એસિડિક કહેવાય. ઓકે, સો gastric juice is a highly acidic with the pH of 0.9 to 1.2. Acidity of a gastric juice is due to the presence of hydrochloric acid HCl. Specific gravity is 1.002 to 1.004. Composition of gastric juice. Gastric juice contain 99.95% of water and 0.5% of solids. Solids are organic and inorganic substance. આપણે હમણાં આગળ જોઈએ 38.3ની ફિગરમાં ફોર ધ કમ્પોઝિશન ઓફ ગેસ્ટ્રિક જ્યુસ. વેઇટ પહેલાં જોઈ જ લઈએ 38.3. Yes. So the gastric juice 99.5% water, એની અંદર ઓર્ગેનિક સબસ્ટન્સ, એની અંદર ફર્સ્ટ આવશે એન્ઝાઇમ અને બીજા અધર ઓર્ગેનિક સબસ્ટન્સ. અધર ઓર્ગેનિક સબસ્ટન્સમાં મ્યુકસ અને ઇન્ટ્રિન્સિક ફેક્ટર્સ હોય છે, જ્યારે એન્ઝાઇમ્સમાં પેપ્સિન, રેનિન, એનિમલ્સની અંદર જ જોવા મળે છે રેનિન, ગેસ્ટ્રિક લાઇપેઝ, જીલેટિનાઇઝ અને યુરિએસ. સો અને સોલિડ સબસ્ટન્સની વાત કરીએ તો ઇનઓર્ગેનિક સબસ્ટન્સ કે જેની અંદર આવે છે હાઇડ્રોક્લોરિક એસિડ, સોડિયમ, કેલ્શિયમ, પોટેશિયમ, બાયકાર્બોનેટ, ક્લોરાઇડ, ફોસ્ફેટ અને સલ્ફેટ. આ ચાર્ટ પણ તમે બનાવીને યાદ રાખવો પડશે. યસ. So 99.5% of water અને 0.5% of solid materials. હવે આવે છે functions of gastric juice. So digestive functions. Gastric juice act mainly on the proteins. Proteolytic enzyme of a gastric juice are pepsin and renin. Gastric juice also contains some other enzymes. See, proteolytic, again આપણે દર વખતે યાદ કરાવશું, લાઇટિક ઓર લાઇસિસ એટલે કે બ્રેકડાઉન કરવું. પ્રોટીઓ નામ છે એટલે કે પ્રોટીનને બ્રેકડાઉન કરવાવાળા એન્ઝાઇમ એ ગેસ્ટ્રિક જ્યુસની અંદર રહેલા છે કે જેનું નામ પર્ટિક્યુલરલી પેપ્સિન અને રેનિન છે. Okay, so proteolytic enzyme of a gastric juice are present